नमस्कार विद्यार्थी मित्रों, आपणे जोई छे रासायणिक प्रक्रियाओने समीकरणों प्रकरण एक धोरण दस अने एमां आपणे जोई गया छे रासायणिक प्रक्रियाना प्रकारो। एमां आपणे जोई गया एक थी ने चार संयोगीकरणनी प्रक्रिया, विघटन प्रक्रिया, विस्थापन प्रक्रिया, द्विविस्थापन प्रक्रिया अने अत्यारे जोई छे आपणे ऑक्सिडेशन ने रिडक्शन प्रक्रिया। एना पहेलाना आपणे सेशनमां जोई गया छे कि ऑक्सिडेशन रिडक्शननी सामान्य एक समी मतलब रासायणिक प्रक्रियाओ जेमां प्रक्रिया केवी रीते थशे। हवे एना आधार आपणे जोईए तो कि ऑक्सिडेशन एटले पहेला मैं तमने कीधुं कि ऑक्सिडेशन एटले कि जेमां ऑक्सिजनो उमेरो थाय, बराबर छे, अने रिडक्शन एटले कि जेमां ऑक्सिजन दूर थशे। तो एना ज आधारे आ रासायणिक प्रक्रिया कि जेमां एक उदाहरण आपेलुं छे आपणने कि जेमां कोपर जो छे ए कोपरनो तार कि जेने गरम करता सळगावता शुं थई जशे, ऑक्सिजननी हाजरीमां प्रक्रिया थई काळा रंगनुं आवरण एना पर जामसे। हवे आ काळा रंगनुं आवरण शुं छे तो ये छे कोपर ऑक्साइड, बराबर छे। तो कोपर ऑक्साइड साना कारणे उद्भव्यो तो कि एमां ऑक्सिडेशन प्रक्रिया थई, पण ऑक्सिडेशन प्रक्रिया केवी रीते तो कि एमां ऑक्सिजननो उमेरो थयो। शुं थयो छे? ऑक्सिजननो उमेरो। हवे आज काळा रंगनो पदार्थ के जे कोपर ऑक्साइड जे छे एने शुं करवामां आवे छे तो एना परथी हाइड्रोजन वायु पसार करवामां आवे छे, बराबर छे। हवे हाइड्रोजन वायु पसार करशुं एटले शुं थई जशे तो आ हाइड्रोजन वायु कोनी साथे प्रक्रिया करशे? कोपर ऑक्साइड साथे। अने कोपर ऑक्साइड साथे प्रक्रिया करता आपणने शुं मळे छे? कोपर धातु मळे छे, बराबर छे। तो आ कोपर धातु के जे सेना कारणे मळी? रिडक्शन प्रक्रियाना कारणे। पण रिडक्शन प्रक्रियाना कारणे केवी रीते? तो शुं थयो? हाइड्रोजननो उमेरो थयो, बराबर छे। तो एना परथी आपणे ऑक्सिडेशन अने रिडक्शननी प्रक्रियाना કેટલીક વ્યાખ્યા મતલબ કે વ્યાખ્યા પ્રમાણે આપણે જોઈએ તો પેલું ઓક્સિડેશન, તો ઓક્સિડેશન કોને કહેવાય? તો પેલું છે ઓક્સિજન ઉમેરાવો, બરાબર છે, અથવા આના જ વિરોધી મતલબ કે એને જ લગતી બીજી શું થઈ જશે? હાઇડ્રોજન દૂર થવો, બરાબર છે મિત્રો। पहली ऑक्सिडेशन की व्याख्या शू थी जैसे तो कि ऑक्सिजन उमेरो थवो अथवा तो हाइड्रोजन दूर थवो। आना आधार हवे एना आधार आप जोईए तो आम आ बे प्रक्रिया आधार शू थी गयो तो कि ऑक्सिजन उमेरो थयो एटले आपणा माटे पहलू समीकरण, बराबर छे। एवी ज रीते बीजू समीकरण तो कि हाइड्रोजन दूर थवो। हवे हाइड्रोजन दूर थयो एटले आमां हाइड्रोजन पाछो उमेरा गयो छे, आमां आपणे जोईए तो ऑक्सिजन दूर थई गयो छे एटले बंने आना माटे शू थई जशे? तो बंने थई जशे कि ऑक्सिजन पण उमेराई गयो अथवा एने ज केवी छे? हाइड्रोजन दूर थयो एटले आमां आपणे जे ऑक्सिजन तो आमां दूर थई गयो, पण आपणे ज्यारे आमां ऑक्सिजन उमेर्यो सॉरी हाइड्रोजन उमेर्यो त्यारे शुं थई गयुं? एनुं रिडक्शन थई गयुं, बराबर छे। एटले आमां हाइड्रोजन नथी पण आमां शुं थई गयो? ऑक्सिजन दूर थयो। हवे एवी ज रीते रिडक्शन प्रक्रिया तो रिडक्शन प्रक्रिया माटे शुं करशुं? तो आने विरुद्ध मतलब पहेलुं ऑक्सिजन दूर थवो अथवा तो शू थी जैसे हाइड्रोजन उमेरा, बराबर छे मित्रों। तो आम अपने सामान्य कॉन्सेप्ट क्लियर शू राखी सकी कि ऑक्सिडेशन एट्ले शू तो कि ऑक्सिजन उमेरा, रिडक्शन एट्ले शू तो ऑक्सिजन दूर थवो, अथवा तो हाइड्रोजन संदर्भ में लई तो शू थी जैसे तो ऑक्सिडेशन एट्ले हाइड्रोजन दूर थवो अने रिडक्शन एट्ले शू थी जैसे हाइड्रोजन उमेरावो। तो एने ज आपणे आ बे समीकरण आधार समझिए। अने जो कोईपण रासायणिक प्रक्रिया कि जेमां ऑक्सिडेशन रिडक्शन बंने प्रक्रियाओ के थाय एकी साथे थती होय, मतलब एक ज रासायणिक समीकरण छे परंतु एमां आ ऑक्सिडेशन अने रिडक्शन बंने प्रक्रियाओ थाय छे, तो ए रासायणिक प्रक्रियाने आपणे शुं कही शकीए? ऑक्सिडेशन रिडक्शन प्रक्रिया अथवा तो रेडॉक्स प्रक्रिया तरीके ओळखी शकीए। એના તરીકે રેડોક્સ કેમ? કારણ કે શું થાય છે? આ બંને રાસાયણિક પ્રક્રિયા ક્યાં થાય છે? એકી સાથે, એટલે એને આપણે રેડોક્સ પ્રક્રિયા તરીકે પણ ઓળખી શકીએ। તો એના માટે સામાન્ય સમીકરણ આપણે જોઈએ કે જેમાં આપણને બીજું સમીકરણ રિડક્શન પ્રક્રિયા માટે આપેલું છે। કોપર ઓક્સાઇડ જે છે હાઇડ્રોજન વાયુ પસાર કરતા આપણને જે મળે છે કોપર અને પાણીનો અણુ, તો આમાં આપણે રિડક્શન ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કેવી રીતે થશે? તો આમાં કોપર જે છે એ કોપરનું શું થાય છે? ઓક્સિજન દૂર થાય છે, મતલબ ઓક્સિજન જે હતો એમાંથી માત્ર કોપર રહી ગયો એટલે શું થયું? ઓટુ ગુમાવે છે, મતલબ શું થાય છે કે ઓક્સિજન દૂર થાય છે, તો શું થઈ ગયું? આપણું રિડક્શન પ્રક્રિયા,
कई प्रक्रिया थी गई, रिडक्शन प्रक्रिया। एवज रीते हाइड्रोजन, ए हाइड्रोजन हवे आपणे व्याख्या अनुसार जोईए तो हाइड्रोजन उमेरे के गुमावे छे, ए आपणे आमां ध्यान रखे कमर शुं थाय छे, आमां प्रक्रियकमांथी ज्यारे निपजमां आगळ वधीए त्यारे शुं थाय छे, आमां ऑक्सिजननो उमेरो थई गयो छे, बराबर छे। અહીં હાઇડ્રોજન માત્ર છે કે જે નિપજમાં જતા ઓક્સિજન ઉમેરાઈ ગયો છે, એટલે શું થઈ જશે તો એનું ઓક્સિડેશન, મતલબ ઓ2 ઉમેરાયો, બરાબર। એટલે આના આધારે આ પ્રક્રિયા કઈ થઈ ગઈ, ઓક્સિડેશન પ્રક્રિયા થઈ ગઈ। કઈ પ્રક્રિયા થઈ ગઈ, ઓક્સિડેશન પ્રક્રિયા। તો આમ સામાન્ય રીતે આપણી ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કે જેમાં શું થાય છે તો કે ઓક્સિડેશન એટલે ઓક્સિજનનો ઉમેરો થાય અથવા હાઇડ્રોજન દૂર થાય, અને રિડક્શન એટલે ઓક્સિજન દૂર થાય અથવા તો હાઇડ્રોજન ઉમેરાય। તો એના માટેનું બીજો એક ઉદાહરણ છે, ઝીંક ઓક્સાઇડ કે જે કાર્બન સાથે પ્રક્રિયા કરે અને શું મળે છે એમાંથી કાર્બન મોનોક્સાઇડ અને ઝીંક, મતલબ આમાં શું થઈ ગયું કે ઝીંક ઓક્સાઇડનું શું થઈ જશે રિડક્શન થઈ જશે, શું થઈ જશે રિડક્શન। એટલે ઝીંક ઓક્સાઇડ જે છે એમાંથી શું થયું તો માત્ર ઝીંક રહી ગયો, બરાબર, ઓક્સિજન દૂર થયો, એટલે આપણે શું થઈ ગયું આમાં રિડક્શન। કોન્સેપ્ટ ક્લિયર રાખવાનો છે આપણે, શું છે ઓક્સિજન એટલે ઓક્સિજન ઉમેરાયો, ઓક્સિડેશન એટલે શું થઈ જશે ઓક્સિજન ઉમેરાયો, અને રિડક્શન એટલે ઓક્સિજન દૂર થાય છે। તો આમાં જ કાર્બન કે જે એકલો છે, મતલબ કોલસો, સામાન્ય રીતે આપણે ક્યારના એક સંયોગીકરણની પ્રક્રિયામાં જોઈ ગયા કે જેમાં શું થાય કોલસાનું સળગવું, કે જેમાં શું થાય છે કોલસા એટલે કાર્બન, એ કાર્બનમાં શું થયું ઓક્સિજન ઉમેરાયો, એટલે શું થઈ જશે તો સામાન્ય રીતે આમાં ઓક્સિડેશન પ્રક્રિયા થઈ ગઈ। કેમ? કારણ કે થઈ છે આમાં ઓક્સિજન ઉમેરાય છે, બરાબર છે। તો આમ શું થઈ ગયું કે આ થઈ આપણી ઓક્સિડેશન ને રિડક્શન પ્રક્રિયા, અને આમ રાસાયણિક પ્રક્રિયાના પ્રકારો આપણા કેટલા ટોટલ 5 છે। એના પછી સામાન્ય છે આપણા રાસાયણિક પ્રક્રિયાઓના બીજા કેટલાક ઉદાહરણો છે જેમાં આપણે જોઈ શકીએ છીએ ક્ષારણ, બરાબર। ક્ષારણ એટલે શું આપણા મનમાં થાય, ક્ષારણ એટલે શું? તો ક્ષારણ એટલે સામાન્ય આપણે કહી શકીએ કે જો લોખંડની કોઈ પણ વસ્તુ હોય તો એ લોખંડની વસ્તુને કાટ લાગવો એટલે પણ ક્ષારણ થાય છે, બરાબર છે। આ ઉપરાંત બીજી કેટલીક વસ્તુઓ કે કેટલીક ધાતુ, બરાબર, એ ધાતુની સપાટી પર જે તાંબાનું જોઈએ તો ભેજની હાજરીમાં લીલા કલરનું પડ જામે છે, સળગાવવામાં આવે તો કાળા કલરનું આવરણ આવે છે, એ શું છે એક પ્રકારનું ક્ષારણ જ છે। તો આમ ધાતુની કે કોઈ પણ ધાતુની સપાટી પર હવા, પાણી, ભેજ, એસિડ વગેરેની અસર જે થાય તો એને કારણે જે નુકસાન થાય, એને કારણે જે રાસાયણિક પ્રક્રિયા થાય છે એને શું કહેવાય, ક્ષારણ કહેવાય, બરાબર છે। તો આમ આ ક્ષારણ જે છે એ ક્ષારણ શેના આધારે થાય છે તો કે વાતાવરણમાં રહેલા વાયુ, ભેજ, એસિડ વગેરેના કારણે ક્ષારણ થાય છે। અને આ ક્ષારણ છે તે શું છે તો એક ક્ષાર પર એક રાસાયણિક પ્રક્રિયા છે, શું છે ક્ષારણ પણ એક રાસાયણિક પ્રક્રિયા। અને એ રાસાયણિક પ્રક્રિયા જે છે કે જેના માટે જવાબદાર પરિબળો કયા છે તો કે વાતાવરણમાં રહેલા વાયુ, બરાબર, જેવા કે નાઇટ્રોજન, ઓક્સિજન, હાઇડ્રોજન વગેરે। બીજા છે તો કે ભેજ, બરાબર, બીજું છે તો કે એસિડિક, મતલબ એસિડિક પદાર્થ મતલબ કે એસિડ, બરાબર છે, આલ્કલી, બેઝ વગેરે, કે જે કેવા છે ધાતુની સપાટી જે છે એ ધાતુની સપાટી સાથે રાસાયણિક પ્રક્રિયા કરે, અને ધાતુની સપાટી પર શું છે તો કે અલગ અલગ, મતલબ કે જે તાંબા પર જે લીલા કલરનું પડ જામે છે, લોખંડ પર કે જે કથાઈ કલરનું પડ જામે છે, એ શું છે કેટલાક એવા ક્ષારણનું ઉદાહરણ છે। આ ઉપરાંત આપણે વ્યવહારમાં જોઈએ તો ક્ષારણ, તો ક્ષારણ માટે આપણે જોઈએ તો ગાડીના વાહનોના કેટલાક ભાગ છે કે જે કેવા લોખંડની સપાટી સામાન્ય રીતે જોઈએ તો કેવી હોય, ચળકતી હોય, બરાબર છે, પરંતુ એને જ્યારે હવામાં ખુલ્લી રાખવામાં આવે ત્યારે શું થાય છે એના પર કાટ જામી જાય છે, તો એ પણ શું છે એક પ્રકારનું ક્ષારણ છે। તો એમાં આપણે જોઈએ ક્ષારણ એટલે તો કે ગાડી કે વાહનના કેટલાક પાર્ટ કે જેને કાટ લાગે છે, બીજું લોખંડના પુલ છે, રેલવેના પાટા છે જેના પર લાગતો કથાઈ કલરનો રંગનો જે આવરણ જામી જાય છે એ થઈ જશે ક્ષારણ, બરાબર છે। આ ઉપરાંત વાહનો છે, વાહન મતલબ કે જહાજ, બરાબર છે, એના પર થતી કેટલીક રાસાયણિક પ્રક્રિયા કે જે ક્ષારણના કેટલાક ઉદાહરણો છે। હવે એક ક્ષારણ જે છે કે જે શું થાય છે દર વર્ષે જો એ ખૂબ મોટી રકમમાં એનું નુકસાન થાય છે, મતલબ કે ક્ષારણના આધારે શું થાય છે તો કે એને જ્યારે આપણે રિન્યૂ કરવા જઈએ
એને જો આપણે બદલીએ તો શું થાય છે, એ ક્ષારણ એ ખૂબ જ મોટું નુકસાન પહોંચાડે છે. તો આમ ક્ષારણ જે છે એ ક્ષારણ પણ શું છે, એક રાસાયણિક પ્રક્રિયા, બરાબર છે. એના પછી છેલ્લો ટોપિક છે આપણો ખોરા થવું, મતલબ ખોરાપણું. હવે ખોરાપણું એટલે શું મિત્રો, ખોરાપણું એટલે શું, તો ખોરાપણું અથવા તો ખોરા ખોરું થવું, બરાબર છે, ખોરાપણું અથવા તો ખોરું થવું. ખોરું થવું એટલે તો સામાન્ય આપણે કોઈ પણ તેલી કે ચરબીયુક્ત પદાર્થ જે છે જે શું થાય, બગડે. બગડે મતલબ વાસી થઈ જાય, બરાબર છે. તો વાસી થઈ જાય તો એને શું કહી શકીએ આપણે, ખોરા થવું કે ખોરાપણું કહી શકીએ. હવે ખોરાપણું એટલે તો સામાન્ય રીતે આપણે જોઈએ તો ચરબીયુક્ત પદાર્થ કે તેલી પદાર્થ જે છે જે શું થાય, લાંબા સમયે એમાં ઓક્સિડેશનની પ્રક્રિયા થાય છે, મતલબ ઓક્સિજન એમાં ઉમેરાય અને ઓક્સિજન ઉમેરાતા શું થાય છે, એની સાથે ઓક્સિડેશનની પ્રક્રિયા થશે, બરાબર છે. અને ઓક્સિડેશનની પ્રક્રિયાના કારણે શું થાય છે એમાં, તો એનો સ્વાદ બદલાય, બરાબર, એની વાસ બદલાય, બરાબર છે. મતલબ કે થોડા સમય પછી એને શું થાય છે, એને સ્વાદ બદલાઈ જાય છે, વાસ બદલાઈ જાય છે. તો એ શેના કારણે છે, તો કે એ ચરબીયુક્ત તેલી પદાર્થમાં ઓક્સિજનના ઉમેરીના કારણે. તો આવા કેટલાક તેલી પદાર્થો કે ચરબીયુક્ત પદાર્થો જે છે જેને શું કરવામાં આવે છે, બંધપાત્રમાં રાખવામાં આવે છે કે જેમાં શું થાય, ઓક્સિડેશનની પ્રક્રિયા ધીમી થાય અથવા તો ઓક્સિજન એમાં પ્રવેશી શકતો નથી. તો આમ કેટલીક એવી પ્રક્રિયા કે કેટલાક એવા પદાર્થો કે જે શું થાય છે, ઓક્સિડેશનની પ્રક્રિયા મતલબ ખોરાપણું ખોરું થતું અટકાવે એવા પદાર્થોને એમાં ઉમેરવામાં આવે છે, જેને સામાન્ય રીતે આપણે શું કહી શકીએ, એન્ટીઓક્સિડન્ટ, મતલબ ઓક્સિડેશનની પ્રક્રિયાને ધીમી અથવા તો અટકાવતા પદાર્થો, એનો આપણે ઉપયોગ કરીને એને ખોરાપણું કે ખોરું થતું કે વાસી થતું અટકાવી શકાય. સામાન્ય રીતે આપણે જોઈએ તો વેફર્સ, ચિપ્સ જે આપણે ખાઈએ છીએ, બરાબર છે. પછી જે સામાન્ય રીતે આપણે જોઈએ તો કેટલાક એવા તળેલા પદાર્થો જે છે જેને લાંબો સમય ટકાવી રાખવા માટે, આ ઉપરાંત વેફર બનાવવાની કંપની તો સામાન્ય રીતે આપણે બહુ પ્રચલિત બાલાજી, બરાબર, કે જે આપણે શું છે, પેકેટ આપણને ફૂલેલું જોવા મળે છે, બરાબર છે. એમાં હવા ભરવામાં આવે છે પણ એ હવા નથી હોતી, શું હોય છે, નાઇટ્રોજન જેવો નિષ્ક્રિય વાયુ કે જે શું કરે છે, ઓક્સિડેશન થતું અટકાવે છે. શું કરે છે, ઓક્સિડેશન થતું અટકાવે છે. અને ચિપ્સ કે જે લાંબો સમય સુધી આપણે એને ટકાવી રાખીએ, ક્રંચી અને કુરકુરી હોય છે, બરાબર છે, અને લાંબો સમય સુધી આપણે એનો ઉપયોગ કરી શકીએ, બરાબર છે. તો આ પણ શું છે, એ ખોરાપણું એટલે તો એ પણ એક રાસાયણિક પ્રક્રિયા જ છે. શું છે, રાસાયણિક પ્રક્રિયા જ, કે જેના આધારે શું થાય, કેટલીક એવી કે ઓક્સિજનનો ઉમેરો થાય અને ઓક્સિજનનો ઉમેરા થવાને કારણે શું થાય છે, તો એ ખોરાકનો સ્વાદ બદલાઈ જાય છે, બરાબર છે, વાસ સ્મેલ બદલાઈ જાય છે, બરાબર છે. આમ આવી કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ છે કે જે કેવું છે, આપણા વાતાવરણમાં આપણને જોવા મળે, વ્યવહારમાં ઉપયોગી કે વ્યવહારમાં આપણને જોવા મળે. તો આના જ આધારે આપણે કેટલીક બીજી એવી રાસાયણિક પ્રક્રિયાઓ પણ વિચારી શકીએ, બરાબર છે, વિચારી શકીએ એના વિશેની કે સચોટ માહિતી મેળવી શકીએ છીએ, બરાબર છે. અને આમ આ આપણું પહેલું ચેપ્ટર રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો પૂર્ણ થાય છે, બરાબર છે. અને આમ આના સંબંધી કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો તમે તમારા વર્ગ ટીચર કે વિજ્ઞાનના શિક્ષકનો તમે સહારો લઈ શકો છો. થેન્ક યુ.